जय श्री राम मित्रों, धनंजय डीजे सर मैथ्स। चलो श्रेणी चैप्टर में अपने आगे वधीशु, एमसीक्यू लईशु। अपने चैप्टर आपणुं 16 तारीख थी चालू थशे अने अत्यारे आपणे एमसीक्यू में आगे वधीशु। जे बोर्ड में पूछेला एक्जाम्पल छे ए लईशु, जी में पूछेला, गुजकेट में पूछेला एवा दाखला आजे लईशु। चलो हवे पहला एमसीक्यू लईए। जो जो कैपिटल ए अने कैपिटल बी चौरस श्रेणीक छे के जेथी बी बराबर माइनस ए इनवर्स बी ए, तो ए प्लस बी नो वर्ग बराबर खाली जगह। हवे ए अने बी शू छे? चौरस श्रेणी। एना ऑप्शन छे, पहलो ऑप्शन शून्य श्रेणी, ऑप्शन बी ए वर्ग प्लस बी वर्ग, ऑप्शन सी ए वर्ग प्लस टू ए बी प्लस बी वर्ग, अने ऑप्शन डी ए प्लस बी। हवे अहींया आगळ तमने बे वस्तु आपेली छे, ध्यान राखजो। पहेलां पहेला ए अने बी शू छे? चौरस श्रेणी छे। हवे शरूआत आपणे आ रीते करीशुं। चलो अहींया एक रिजल्ट आवुं आपेलुं छे, जो आ रिजल्ट आपेलुं छे। हवे शुं आपेला छे? बी बराबर माइनस ए इनवर्स बी ए। हवे मारे आनो जवाब शोधवानो छे, ए प्लस बी नो वर्ग एनो जवाब शोधवानो छे। तो अहींया हुं लखीश ए प्लस बी नो वर्ग बराबर ए वर्ग प्लस ए बी प्लस बी ए प्लस बी वर्ग। अहींया टू ए बी ना लखायो, हा ध्यान राखजो, निकर खोटू पड़े। जो अहींया आई होत, अहींया बी नी जग्या एकम श्रेणी होत, तो टू ए आई लखात। तो आने हुं परिणाम नंबर एक आपू। हवे आपणे आनो उपयोग करीशुं, आ गमे ते किंमत शोधीए, ए बी शोधीए का तो बी ए शोधीए। तो अहींया हुं आवुं लखूं, ए बी बराबर ए कंसमां छगड़िया कंसमां माइनस ए इनवर्स बी ए, अने परिणाम नंबर एक आपो अने आने परिणाम नंबर बे आपो। चलो हवे आ बे ने भेगा लईए, आ माइनस नो बहार कर लो, એટલે અહીંયા આવશે માઇનસ બાર કાઢો, તો એ એ ઇન્વર્સ બી એ, તો આ એ એ ઇન્વર્સ શું થશે? આઈ, એટલે અહીંયા આવશે માઇનસ આઈ બી એ। હવે એકમ શ્રેણીક નો શ્રેણીક જોડ ગુણાકાર, તો આઈ ઇન્ટુ બી એ, એટલે અહીંયા શું લખાય? માઇનસ બી એ। તો જવાબ શું આવ્યો જોવા જોઈએ, એ બી બરાબર શું આવ્યા? માઇનસ બી એ। તો મારું આ જે રિઝલ્ટ છે પરિણામ બે, એમાં એ બી ની જગ્યાએ શું લખીશું? માઇનસ બી એ, લઈ આવશે એ વર્ગ પ્લસ એ બી ની જગ્યાએ લખીશું માઇનસ બી એ, માઇનસ બી એ પ્લસ બી એ પ્લસ બી સ્ક્વેર। ચલો આ બંનેનો સરવાળો શૂન્ય શ્રેણી થશે, લઈ આવશે એ વર્ગ પ્લસ બી વર્ગ। તો જવાબ શું આવશે? એ વર્ગ પ્લસ બી વર્ગ। ચલો ફરીથી એક વાર જુઓ, જો અહીંયા શું આપેલું છે? જો કેપિટલ એ અને કેપિટલ બી ચોરસ શ્રેણી છે કે જેથી બી બરાબર માઇનસ એ ઇન્વર્સ બી એ, તો એ પ્લસ બી નો વર્ગ બરાબર ખાલી જગ્યા। તો બી આપેલો છે, બી બરાબર માઇનસ એ ઇન્વર્સ બી એ, અને પરિણામ નંબર એક આપીએ। હવે એ પ્લસ બી નો વર્ગ, તો શું લખાય? એ વર્ગ પ્લસ એ બી પ્લસ બી એ પ્લસ બી વર્ગ। હવે હું આ એ બી નો જવાબ માઇનસ બી એ આની મદદથી બતાવી જુઓ, તો જ્યાં એ બી છે એમાં બી ની કિંમત શું મૂકી? માઇનસ એ ઇનવર્સ બી એ। હવે આ માઇનસ ને બહાર કાઢો, એટલે અહીંયા આવશે એ એ ઇનવર્સ બી એ। ચલો એ એ ઇનવર્સ શું થશે? આઈ, એટલે માઇનસ આઈ બી એ। હવે આ એકમ શ્રેણી છે, એટલે અહીંયા જવાબ આવશે માઇનસ બી એ। તો એ બી બરાબર શું આવ્યા? માઇનસ બી એ। તો જ્યાં એ બી છે, જ્યાં એ બી છે ત્યાં શું લખ્યા? માઇનસ બી એ।
तो आनो सरवाळो शून्य संख्या थशे। એટલે દાખલાનો જવાબ એ વર્ગ પ્લસ બી વર્ગ। ચલો પછી આવશે જો ए बी बराबर ए अने बी ए बराबर बी ज्या कैपिटल ए अने कैपिटल बी चौरस श्रेणी छे। तो खाली जग्या चलो ना ऑप्शन छे अब ऑप्शन ना चार जवाब छे अपने जो जवाब छे लखीशु तो पहलू ऑप्शन बी वर्ग बराबर बी अने ए वर्ग बराबर ए। चलो जवाब आवशे ए वर्ग बराबर ए अने बी वर्ग बराबर बी। तमने शू आपेला छे ए बी बराबर ए अने बी ए बराबर बी बे माहिती तमने आपेली छे। तो शुरुआत हूँ आ रीते करू आना बीजा त्रण ऑप्शन खोटा है हूँ लखतो नहीं मैं फक्त जे जवाब साचो छे एक लखेलो छे। चलो हूँ शुरुआत आ रीते करू ए स्क्वायर बराबर ए तो ए स्क्वायर बराबर शू लखाय ए इंटू ए कारण शू आवशे ए चौरस श्रेणी छे। हवे गमे ते ए नी एक किंमत मूकी आपे तो ए बराबर शू लखाय जो जो ए बराबर शू लखाय ए बी ला ए नी किंमत आपणे एनी किंमत ए बी इंटू ए तो शू कर ए बराबर शू लख्या ए बी। हवे अहींया आगळ जूथनो नियम वापरो ए ऑफ बी ए तो कौंसमां शू लखीशु जूथनो नियम अहींया आवशे जूथनो नियम। हवे आ बी ए बराबर शू लखाय पाछा जोवा जोईए बी लखाय तो अहींया आवशे ए बी बिकॉज ऑफ बी ए बराबर बी पाछो ए बी बराबर शू लखाय ए आवशे ए बी बराबर ए तो मैं शू साबित करी जोवा जोई ए स्क्वायर बराबर ए। चलो ए रीते हूँ बी स्क्वायर बराबर बी साबित करीश तो बी स्क्वायर बराबर बी साबित करवा माटे शुरुआत बी स्क्वायर थी करीशु लई आवशे बी स्क्वायर बराबर बी इंटू बी एनु कारण लखो एटले लखाय बी चौरस श्रेणी छे। चलो हवे बी नी किंमत शू छे जो जोई बी बराबर शू छे बी ए एटले अहींया बी नी किंमत मूकीशू बी ए इंटू बी कारण लखीशु बी ए बराबर बी। हवे अहींया जूथनो नियम वापरीए कौंसमां लखीशु जूथनो नियम। चलो आ ए बी बराबर पाछू शू लखे रिवर्समां जो जोई ए बी बराबर ए लखाशे एटले अहींया आवशे बी ए ए बी बराबर ए फरी पाछू बी ए बराबर शू आवशे बी एटले जवाब शू आयो बी स्क्वायर बराबर बी अने ए स्क्वायर बराबर ए। तो दाखलामां जवाब शू लखीशू आपणे ए बी बराबर ए अने बी ए बराबर बी ज्यां ए अने बी चौरस श्रेणी होय तो जवाब आवशे ए स्क्वायर बराबर ए अने बी स्क्वायर बराबर बी। चलो पछी आवा दाखला मैं घणा बधा करायला छे आ चार मार्क्स में पूछेलो छे। चलो अहीं आवशे श्रेणिक में 3 2 0 श्रेणिक में 1 2 2 -2 -1 -1 -4 -3 अहीं आवशे 3 2 0 बराबर खाली जग्या। હવે અહીંયા શ્રેણિકમાં આવો જવાબ છે આમ શ્રેણિક છે અને અહીંયા ડોટ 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 છે અને ઓપ્શન છે પહેલું ઓપ્શન 5 ઓપ્શન બી 5/2 ઓપ્શન સી 4 અને ઓપ્શન ડી 3/2। ચલો હવે આપણે આવા ઘણા બધા દાખલા કરેલા છે તમને યાદ હોય તો આપણે જે આ ત્રણ શ્રેણિક છે એમાંથી પહેલા શું કરવા પડે બે શ્રેણિકનો ગુણાકાર કરવો પડે
આ જે શ્રેણીક છે 1 બાય 3 છે આ શ્રેણીક 3 બાય 3 છે અને આ શ્રેણીક 3 બાય 1 છે તો હું પહેલા પહેલી હાર પહેલો સ્તંભ પહેલી હાર બીજો સ્તંભ પહેલી હાર ત્રીજો સ્તંભ એટલે આ 3 3 ઉડી જશે તો અહીંયા જવાબ શું આવશે 1 બાય 3 તો પહેલા શરૂઆત જે પદ આપ્યું છે ત્યાંથી કરીશું આપણે તો અહીંયા હું આ બે નો ગુણાકાર કરું ચલો પહેલી હાર પહેલો સ્તંભ તો આ જે 3 3 ઉડી જશે તો આનો જવાબ શું આવશે 1 બાય 3 એટલે અહીંયા આગળ 1 બાય 3 આવશે એટલે હાર 1 હશે અને સ્તંભ 3 હશે ચલો પહેલી હાર પહેલો સ્તંભ એટલે 3 માઈનસ 4 આવું આવશે જો 3 માઈનસ 4 પ્લસ 0 આ આર 1 સી 1 થશે પછી પહેલી હાર બીજો સ્તંભ એટલે 6 માઈનસ 2 પ્લસ 0 પછી પહેલી હાર ત્રીજો સ્તંભ એટલે 6 માઈનસ 2 પ્લસ 0 અહીંયા આવશે 3 2 0 ચલો આનું સારરૂપ આપો એટલે માઈનસ 1 4 4 અહીંયા આવશે 3 2 0 હવે આ શું બની ગયું જોજો પહેલી હાર પહેલો સ્તંભ થઈ ગયો પહેલી હાર પહેલો સ્તંભ તો અહીંયા આવશે માઈનસ 3 માઈનસ 3 પ્લસ 8 પ્લસ 0 તો અહીંયા જવાબ આવશે શ્રેણીકમાં 5 એટલે અહીંયા જવાબ શું લખીશું 5 તો આપણા જે ચાર ઓપ્શન છે એમાં ઓપ્શન એ જવાબ તરીકે આવશે ચલો એક નોંધ યાદ રાખજો આપણો જે એડજોઇન્ટ એ છે એડજોઇન્ટ એ નો નિસ્સાયક તો એડજોઇન્ટ એ નો નિસ્સાયક તો એનો જે નિસ્સાયક છે એની ઘાત શું આવે n માઇનસ 1 આ આપણે નોંધ તરીકે લખાયેલું છે એડજોઇન્ટ એ નો નિસ્સાયક તો એ શું થશે તો એનો જે નિસ્સાયક છે એની ઘાત શું થશે n માઇનસ 1 ચલો આ દાખલો 2013 માં પૂછેલો છે જી માં જો p બરાબર શ્રેણીકમાં 1 આલ્ફા 3 1 3 3 2 4 4 એ 3 બાય 3 શ્રેણીક કેપિટલ A નો સહ અવયવ જ હોય અને એનો નિસ્સાયક બરાબર 4 તો આલ્ફા બરાબર ખાલી જગ્યા એના ઓપ્શન છે પહેલું ઓપ્શન 0 ઓપ્શન બી 4 ઓપ્શન સી 11 અને ઓપ્શન ડી 5 હવે રકમ ધ્યાનથી જુઓ તો શું કહે છે પી એ 3 બાય 3 શ્રેણીક એ નો સહ અવયવ જ હોય તો અહીંયા આગળ તમને એડજોઇન્ટ એ એડજોઇન્ટ એ બરાબર પી આપેલો છે જો જે વાંચો જોઈ પી શું છે 3 બાય 3 શ્રેણીક એ નો સહ અવયવ જ હોય તો શ્રેણીક એ નો સહ અવયવ જ કોણ છે પી તો એડજોઇન્ટ એ બરાબર પી અને એ નો નિસ્સાયક કેટલો આપેલો છે 4 તમને જે માહિતી છે એ માહિતી પરથી આટલી વસ્તુ આપેલી છે આપણે આ સૂત્રનો ઉપયોગ કરીશું આ સૂત્ર વાપરીશું તો અહીંયા હું લખીશ એડજોઇન્ટ એ નો નિસ્સાયક બરાબર એ નો જે નિસ્સાયક છે એની ઘાત શું આવશે n માઇનસ 1 હવે મારો જે નિસ્સાયક છે એ નિસ્સાયક 3 બાય 3 પ્રકારનો છે એટલે અહીંયા n 3 આવશે એટલે અહીંયા આવશે 3 માઇનસ 1 એટલે આવશે શ્રેણીક એ નો જે નિસ્સાયક છે એનો વર્ગ હવે એડજોઇન્ટ એ એડજોઇન્ટ એ નો નિસ્સાયક તમને આનો સહ અવયવ જ આપેલો છે તો આને આ રીતે લખાશે જોવા જોઈએ 1 આલ્ફા 3 1 3 3 2 4 4 બરાબર એ નો વર્ગ ચલો એ કેટલા આપેલા છે લઈ આવશે 4 નો વર્ગ હવે આ ત્રીજા નિસ્સાયક નું તમે સાદરૂપ આપો તો ત્રીજા નિસ્સાયક નું સાદરૂપ આપશો તો અહીંયા જવાબ આવશે 2 આલ્ફા
2 अल्फा बराबर 22, अल्फा बराबर जवाब आवशे 11, એટલે જવાબ આવશે આલ્ફા બરાબર 11. ચલો ફરીથી એકવાર જુઓ, જો અહીંયા શું આપેલું છે, આ શ્રેણિક પી આપેલો છે અને તમને એવું કહ્યું છે પી એ 3/3 શ્રેણિક એ નો સહ અવયવજ હોય, એટલે પી શું છે 3/3 નો સહ અવયવજ, એટલે એડજોઇન્ટ એ લખાય, સહ અવયવજ ને શું કહેવાય એડજોઇન્ટ એ બરાબર પી છે અને એનો નિશ્ચાયક શું છે 4. હવે આ સૂત્ર છે એડજોઇન્ટ એ નો નિશ્ચાયક બરાબર એનો જે નિશ્ચાયક છે એની ઘાત શું આવે n માઇનસ 1. હવે કોઈ પણ શ્રેણિક હોય એ શ્રેણિક નો નિશ્ચાયક શોધવો હોય તો ઘટકોને એની સ્થિતિમાં રાખવાના, એટલે આ તમને એડજોઇન્ટ એ આપેલો છે, આ શું છે આખો એડજોઇન્ટ એ, તેનો નિશ્ચાયક લેવો હોય તો આને એની સ્થિતિમાં રાખવાના અને ઘટકોને એની સ્થિતિમાં રાખીને એનો શું લઈશું નિશ્ચાયક. તો અહીંયા એનો જે નિશ્ચાયક છે એની એનો જવાબ કેટલો છે 4, એટલે 4 નો વર્ગ. આ નિશ્ચાયક નો તમે સાદરૂપ આપશો ત્રીજા નિશ્ચાયક થી તો 2α = 22 આવશે, એટલે આલ્ફા બરાબર જવાબ શું આવશે 11. એટલે આ દાખલામાં સૌથી અગત્યનું પદ આ છે એડજોઇન્ટ એ બરાબર શું છે પી. પી શું દર્શાવે, જે શ્રેણિક એ છે એનો સહ અવયવ જ છે અને એનો નિશ્ચાયક લેવો હોય તો ઘટકોને એની સ્થિતિમાં રાખીને એનો શું લેવાનો નિશ્ચાયક. ચલો પછી આવશે જો શ્રેણી કેપિટલ એ બરાબર શ્રેણીકમાં 1 2 2 2 1 - 2 a 2 b એ સમીકરણ a ટ્રાન્સપોઝ બરાબર 9i ને સંતોષતો હોય જ્યાં કેપિટલ I એ 3/3 એકમ શ્રેણીક છે તો ક્રમયુક્ત જોડ AB બરાબર ખાલી જગ્યા. મારે જે જોડ એબી શોધવાની છે, ક્રમયુક્ત જોડ એબી શોધવાની છે, એના માટે તમને શરત આપેલી છે a a' બરાબર 9i. એટલે આપણે શરૂઆત અહીંયાથી કરીશું a a' બરાબર 9i. ચલો હવે શ્રેણીક એ લખીશું, તો શ્રેણીક એ આપેલો છે 1 2 2 2 1 - 2 a 2 b. હવે એ ડેસ એટલે એનું પરિવર્ત શ્રેણિક, તો પહેલી હાર પહેલો સ્તંભ, પહેલી હાર પહેલો સ્તંભ, પછી આવશે બીજી હાર બીજો સ્તંભ એટલે 2 1 - 2 અને ત્રીજી હાર ત્રીજો સ્તંભ એટલે a 2 b બરાબર અહીંયા આવશે 9 0 0 0 9 0 0 0 9. આપણે 9 ને અંદર લઈ લીધા. ચલો હવે આ બે શ્રેણિકનો ગુણાકાર કરો, પહેલી હાર પહેલો સ્તંભ, પહેલી હાર બીજો સ્તંભ, પહેલી હાર ત્રીજો સ્તંભ, બીજી હાર પહેલો સ્તંભ, બીજી હાર બીજો સ્તંભ, બીજી હાર ત્રીજો સ્તંભ, ત્રીજી હાર પહેલો સ્તંભ, ત્રીજી હાર બીજો સ્તંભ, ત્રીજી હાર ત્રીજો સ્તંભ. ચલો અહીંયા આવશે પહેલી હાર પહેલો સ્તંભ, પહેલી હાર પહેલો સ્તંભ એટલે 1 + 4 + 4 1 + 4 + 4. ચલો પછી આવશે પહેલી હાર બીજો સ્તંભ એટલે 2 + 2 - 4 2 + 2 - 4. પછી પહેલી હાર ત્રીજો સ્તંભ એટલે અહીંયા આવશે a a + 4 + 2 b. પછી બીજી હાર પહેલો સ્તંભ એટલે 2 2 + 2 - 4. બીજી હાર બીજો સ્તંભ એટલે 4 4 + 1 + 4. પછી બીજી હાર બીજો સ્તંભ એટલે 2a 2a + 2 - 2 b. પછી ત્રીજી હાર પહેલો સ્તંભ એટલે a + 4 + 2 b. પછી અહીંયા આવશે 2a + 2
माइनस टू बी, टू ए प्लस टू माइनस टू बी, पची ए स्क्वायर प्लस फोर प्लस बी स्क्वायर बराबर श्रेणीक मो 900090009। चलो हवे अनुरूप घटको शू करीशु, सरखाईशु। बन्ने श्रेणी केवा छे जोवा जोई, बन्ने श्रेणी समान छे એટલે અનુરૂપ ઘટકો શું કરીશું, સરખાવીશું। તો અનુરૂપ ઘટકો સરખાઈએ તો અહીંયા આવશે ઇમ્પ્લાઇઝ અનુસાર રૂપ આપો તો અહીંયા આવશે 9 0 a + 4 + 2b પછી અહીંયા આવશે 0 9 2a + 2 - 2b ચલો અહીંયા આવશે a + 4 + 2b અહીંયા આવશે 2a + 2 - 2b a² + 4 + b² બરાબર 900090009। હવે બંને શ્રેણી કેવા છે જોવા જોઈ, સમાન, બંને શ્રેણી સમાન છે એટલે અનુરૂપ ઘટકો કેવા થશે, સરખા। ચલો બંને શ્રેણી સમાન છે, અનુરૂપ ઘટકો સરખાઈએ તો અહીંયા આવશે a + 4 હું અહીંયાથી ઉપર લઉં છું, અહીંયાથી ઉપર લઉં છું, તો અહીંયા આવશે a + 4 + 2b બરાબર 0 પછી આવશે 2a + 2 - 2b બરાબર 0 પછી આવશે a + 4 એનું એ જ આવશે, અહીંયા પણ એનું એ જ આવશે અને છેલ્લે આવશે a² + 4 प्लस बी स्क्वायर बराबर जीरो। चलो हवे अनुसार रूप आपीए अने परिणाम नंबर एक आपो अने अने परिणाम नंबर बे आपो तो आ बन्ने नो सरवाळो करो, वन प्लस टू करो तो वन प्लस टू करीशु तो आ टू बी जशे एटले अहीं आवशे थ्री ए प्लस सिक्स बराबर जीरो एटले थ्री ए बराबर माइनस सिक्स, ए बराबर माइनस टू, हवे ए बराबर माइनस टू अहीं मूको तो माइनस टू प्लस फोर प्लस टू बी बराबर जीरो एटले टू प्लस टू बी बराबर जीरो, टू बी बराबर माइनस टू, बी बराबर माइनस वन। हवे चेक करो जो आ त्रणे शरत नु समाधान थवुं जोईए, हो अहींया माइनस बे नो अर्थ केटलो थशे, चार प्लस चार बी स्क्वायर एटले माइनस वन नो वर्ग वन एटले चार ने चार आठ ने एक नौ तो ए स्क्वायर प्लस फोर प्लस बी स्क्वायर बराबर अहीं नौ आवशे, सॉरी एटले जवाब शुं आवशे, ए बराबर माइनस टू, बी बराबर माइनस वन एटले ऑर्डर पेर ए बी, छेलो जवाब हूँ आ रीते लखीश, ऑर्डर पेर ए बी बराबर माइनस टू माइनस वन। चलो आ दाखलो तमारे गणवानो छे, होमवर्क मां आवशे, एक्स ना कया मूल्य माटे स्मॉल एक्स ना कया मूल्य माटे श्रेणीक मो 2 0 7 0 1 0 1 -2 1 बीजा श्रेणीक मो माइनस एक्स 14 x 7 x 0 1 0 x -4 x -2 x नो गुणाकार एकम श्रेणीक थाय, शू कहते जो आ बन्ने श्रेणीक नो गुणाकार एकम श्रेणीक थाय एवो एक्स कयो, એટલે તમારે શું કરવું પડે, તો તમારે આ બંનેનો ગુણાકાર એકમ શ્રેણી છે એટલે આ બંને બરાબર શું લખાય, અહીંયા આગળ શું લખાશે, આઈ લખાય અને આઈ બરાબર શું થાય, 1 0 0 0 1 0 0 0 1। હવે તમારે શું કરવાનું, આ બે શ્રેણીકનો ગુણાકાર કરીને શ્રેણીકની સમાનતાનો ઉપયોગ કરીશું, તો શ્રેણીકની સમાનતાનો ઉપયોગ કરશો તો છેલ્લે જવાબ આવશે x = 1/5।
આનો જવાબ શું આવશે? એક્સ બરાબર 1/5. ચલો અહીંયા અટકીશું આપણે, ફરી મળીશું. જય શ્રી રામ.